અલે જગલા. હા બાપા. તું લગ્ન કરી નાખ ને. હા બાપા, એકલો હું ખોટો છું? અલ્યા એમનો એમ મરી જઈશ ને તો મીંદરો થઈને ઘેર ઘેર વહુ કરતો ભટકતો ફરીશ. હવે વાંઢા સારા, રોજના ભવાડા તો નહીં. અલ્યા આપણી હારી બૈરી મળશે ને તો રાત્રે પગે દાબશે. હા, અને બેડા પેલી કેવું દાબી દે. પણ એકાદ વાર અખતરો તો કરી જો. પણ ક્યાંની હારે કરું બાપા? એક વાર કોઈ ખારું ઠેકાણું મળી જાય ને તો દાણો દબાવું. હવે ઠેકાણે આવ્યો, પણ કોઈ દી દાણો દાબે તો ખરો? બાપા, આમ તો 2-3 વાર દાણો દાબવાની તૈયારી કરી હતી, પણ દાણો છૂટ્યો, પેલા પેલા મારા છટકા છૂટી ગયા. અલ્યા એમ કેમ કરતા છું? હું ગયો તો એક વાર સોડી જોવા. સોડી ગઈ હતી કુએ પાણી ભરવા. એની માં ઘરમાંથી મારી હાટું પાણીનું પવાલ લઈને આવી. હું સમજો કે આજ આપણી વહુ આવી, એટલે અડખ્યા પડખ્યા જોઈને એના જ હાથમાં ચોટીઓ ભરી લીધો. હા છાળા ડોબા, આ છોડી માં ને એની મામા તને કાંઈ ફેર નો દેખાણો? ના હો, મેં નજર કરીને તો હંધુય છોડી જેવું જ દેખાણું. પછી પોખણા બખણા થયા? ઈ પહેલા તો વંડી ટપીને ભાગ્યો. છુટકારો થયો એમ ને? ના બાપા ના, હું વંડી ટપીને જેવો ભાગ્યો ને ત્યાં 3 જણા મને ભાળી ગયા. એમને થયું કે નક્કી મારો વાલીડો ચોર લાગે છે. મને પકડો, મારી વાહે વાહે થયા, પકડીને મને ધોઈ નાખ્યો. તે દીની ઘડીને આજનો દાડો દાણા ઠેકાણે ને ઉમારે ઠેકાણે. એટલે પગ દા પગ. ઈ જ સાચું ઠેકાણું બાપા, પગના જરૂડા પ્રતાપ છે. હે ગંગા, ગંગા, નહીં નહીં, મેલી દે મને. હું મારી મેરેજ હાલ્યો આવું છું. આ શું થઈ ગયું છે તમને? મારી કોયલ તાહુ ક્યાં કર? મારી કોયલ, તારો ટહુકો મને મીઠો લાગે છે. આ તમે શું બોલ કર્યા કરો છો? અરે મારી લજ્જાઈ વેલ, આવ મીઠાઈ જા. અરે, આ તમારા મોઢામાંથી ગંધ કેવી આવે છે? ક્યાં ગયા હતા તમે? ફરગાપુરીમાં રાસે રમવા. એ અમૃત પીધું છે? અમૃત? હા. આવું અમૃત? આવી એની ગંધ? આ અમૃત ધરતી પર આવ્યું ને બધા દુઃખ ધોવાઈ ગયા. મેં પીધું, મારે પાદરો થઈ ગયો. એ પાદરા માર્ગે પાર્થીનો ફાસલો દેખાતો નથી? ના, નથી દેખાતો. મને તો તું, તારું આ મીઠું મુખડું અને લાલ ચણોઠી જેવા હોઠ દેખાય છે. હવે એ હોઠથી બાળકની ચુંડીઓ લઉં છું. એને અભડાવું તો મારું કાળજું અભડાય. લાવ મારી બંગડીઓ, મારું સૌભાગ્ય મને આપી દો. ગગો જાગી જશે. બંગડીઓ તો સરગાપુરીમાં જ રહી ગઈ. 2 ના 4 કરવા ગયો, રમત રમતા હારી ગયો. તમે મારું સૌભાગ્ય હોડમાં મૂક્યું ને હારી ગયા. હવે તમે રમો તો તમને તમારા વાલામાં વાલા એકના એક ગગલા ના સમજે. રગા ઓરો આવ્યો છો? ગગા ઓરો ભાઈ. કાં બાપા? મારા પગ દાબજો ગગા. લે હું ક્યાં તમારી બાયડી છું? એ વાયડી ના બાયડી હોય ને એ તો પગ દાબે જ બચારી. તું મારો દીકરો છો, મારા પગ તો દાબવા જ જોઈએ બાપા. નથી દાબતો, જાઓ. હવે તું હું તારો બાપે દાબશે. એ ભલે દાબે,
એની સામે મને ક્યાં વાંધો હતો? બોલો મારા બાપાને. એ જાજુ ગપગપ કરમો હો. સાનો માનો પગ દાબેસ કે પછી લઉં લાકડી. ના બાપા, લાકડી નો લેશો. હો, હું પગ દાબી દઉં. તમે હરખા હોઈ જાઓ, પછી તમારો હંધુય દાબી દઉં. હું દાબું છે ગગા. કઈ નહીં બાપા, કઈ નહીં. આ તો તમારા પગ, તમારા હાથ, તમારી છાતી, તમારું ગળું હંધુય દાબી દઉં. પાછું વાળીને જોઉં ને બાપા, તો તમારો દીકરો જ નહીં. તું આ તો મારા પગ દાબસ કે મારી ઠેકડી કરે છે કહું છું. આ કળતર ઓછી થવાને બદલે મારા શરીરના કટકે કટકા કરી નાખી મારો બાપો. વધુ બોલો માં બાપા, વધુ બોલો માં. વધુ બોલશો ને તો તમને તમારા બાપના ભૂકા કાઢી નાખું. શું બોલ્યો? અરે એ તો દાખલો આપે છે. એ તારે ના પાડી તેને વચ્ચે બોલવાની? લખા, એમ હિંમત આપ. તારે પૈસા જોઈએ છે ને તો હું આપીશ. શેના ઉપર? અરે લખા, ખેતરમાં તારો ભાગ ખરો કે નહીં? ઓણનો પાક લખી આપ અને લે પૈસા. નહીં, એ કેમ બને? મોટા ભાઈ પાસે ભાગ માંગુ? સગા ભાઈનો વિશ્વાસઘાત કરું? તું ખોટી ચિંતા કરે છે. અરે નસીબ ચમકશે ને તો બીજાના ખેતરે તારા ખેતર થશે અને તારા મોટા ભાઈ રાજી થશે. લખા, આજે મારું મન કહે છે કે તારું નસીબ જોરમાં છે. આવો અવસર ચૂકમાં. ઈ નો રમે રઘા, ઈ તો મોટા ભાઈ થી બીએ છે. બધા દિવસ એક સરખા નથી હોતા. લખા, દાવા જ તારો છે. રગા, હું કઉ છું લખો આજે રમે જ નહીં. તમે બધા સમજો છો શું? લખો મરજ છે. લખા, એનો નસીબ જોરમાં છે. કા લખા? ઠીક છે. જુઓ, તમે હંધાય સાક્ષી છો. લખાએ ઓણનો પાક મને લખી આપ્યો છે. હા હા રઘાભાઈ, અમે સાક્ષી છીએ. એને ઓણનો પાક તમને લખી આપ્યો છે. હા, લ્યો. આજનો દાવ છેલ્લો દાવ છે. કાં ધન જીતીશ, કાં જીતર હારીશ. ગંગા, ઓ ગંગા. હા ભાભી. આ ગાગો રડે છે. પૂજા કરી ચૂલો ઠારીને જાઉં છું ભાભી. હવે પહેલા પેટના ને ઠાર ને પછી ચૂલો ઠારજે. અમારી નીંદરું બગાડે છે. હા. ઓ ના ના ના. આવે છે. ના ના ના, મારો દીકરો ડાયો. ભાઈ તો મારો ડાયો. પાટલે બેસી નાયો. પાટ
માસી અરે મને ગંગાએ ગગલાના સમ દીધા તા તોય રમ્યો ને જીત્યોય ખરો પાછો. અરે મારા ગગલાના નસીબ જોર કરે છે, જોર. હા તો લખા હા ઈ વાત ઉપર મવડો પી અને પા. અરે તારા ગગલાના નસીબની ખુશાલીમાં. એમ? હા. અરે તો ભાઈઓ પીઓ આજ મારા તરફથી મારા હા. ગગલાના નસીબની હા. ખુશાલીમાં. જેને મને દજાડી હોય એનું કાળજું દાચ્યું. હા તો બચારો હા કાળો પડી ગયો. અરે એ ક્યાં ગયો જગલો? એ જગા આજે હું જીત્યો. હે ખેડા મળીને કોણ જાણે શું વેર લેવા બેઠા તે કેટલા જણાને જાળવી શકાય. જાણે મેણા મારવાનું મુખ અને કઈ મારે જ કાઢ. જકલા હા બાપા. જઈને બીજવાને બોલાવી લો. હે જગા જગા ક્યાં જાય છે તું? અરે ભાગે છે ક્યાં તું? હા? ખમ્મા મારી હાથના રતન બાપલિયા આંખો ઉઘાડ અને જો તો ખરો તારો બાપ આવ્યો છે ને રૂપિયાનો ઢગલો લાવ્યો છે, ઢગલો. ગંગા, તારી બંગડીઓ, તારું સૌભાગ્ય. અરે સૌભાગ્ય દેવાવાળા, આમ તો જો કે અમે ટાણે તારોડામાં શું કામ આવ્યા છીએ? ભાવી મેણા ટોણા મારવાના રહેવા દો. અરે હવે તો તમારે માટે રૂપિયાનો ઢગલો લાવ્યો છું, ઢગલો. હા આ એક બાકી હતું એ પણ પૂરું કર્યું. નરાધમ રાક્ષસ! અરે જો તો ખરો તારો ગગલો કાળના ખપ્પરમાં હોમાઈ રહ્યો છે. ગંગા શું થયું? તમે સમ તોડ્યા ને ભાગ્ય રૂઠ્યું. મારા તમારા સૌના ગગલાને કોઈ બચાવો. ગગાને બોલાવો, એ બચાવશે. મોટાભાઈ મને માફ કરો. માફ કરવા વાળો હું છું. આ ગંગા જોગ માયા, એની માફી માંગો. ગંગા ના ના, મારે પાપમાં નથી પડવું, પણ અમારા દૂધ મલિયાને દુઆ ગયો. આટલું ચિત્ર માથા નકું. હાય હાય, આ હૈયા ફૂટી ચીલો ટાઢો નહીં કર્યો હોય. હાય હાય, હું કામ ભૂલી થાકથી ઘેરાઈ ગઈ ને મારો છોકરો મારી ભૂલનો ભોગ બની ગયો. ચીતલામાં અહીં તો કંકુના પગલા પડ્યા છે. મારી માં આ કયા ભાવના પાપ મને નડ્યા એનું ફળ આ ભાવમાં મારે ભોગવવું પડ્યું. માં, મારી ભૂલ માફ કર. મારી હું થોડો પાથરું છું. માં ભૂલ મારી છે. મન મોટું રાખીને બધું ભૂલી જા માં, ને એને માફ કરી દે. ગુનેગાર હું છું. તારે જે સજા દેવી હોય એ મુને દે માં, સજા મુને દે. માં, મને માફ કર.
સમજો એવા ગંગાનો છે. ચૂલો ઠારી નાખ્યો હોત તો હોળી તો ન હળગત. હોળી તે હળગાવી અને હોળીનું નારિયેળ થઈને હોમાળો લખો. લખાય ગગાના હમે નું પાડ્યા. ચમના લખો ગંગાને પરણ્યો છે ન ભૂલતી. તારી દાળ ન ચડી એટલે હવે તું દાળ પાણીને ચૂલાનો વાંક કાઢે છે. રઘા, વેણ વિચારીને કાઢ. જેને કમળો થયો હોય એને આખું જગત તેવું જ દેખાય. એક તો બચારો દલનો દાજેલો છે અને ઉપરથી તાડા ડામ દેશ. અરે બાયડીઓથી બંગડીઓ જ પહેરાય, એ સિવાય બીજું કાંઈ નહીં. રઘા, એક દેવો ઉગશે જ્યારે અબળા સબળા બનીને ભલભલાને ભૂ પાઈ દેશે ત્યારે બેસે તાળીઓ પાડતા.